હેલો બાળ મિત્રો, કેમ છો? બધા મજામાં ને? તો આજે આપણે સામાન્ય જ્ઞાન ભણીશું. તો આગલા લેક્ચરમાં આપણે ઘરના રૂમો વિશે શીખ્યા. તો આપણે ક્યાં ક્યાં રૂમો વિશે શીખ્યા હતા યાદ છે કોઈને? ચલો તો હું જ કહી દઉં. સૌથી પહેલાં આપણે શીખ્યા બેઠક રૂમ, એની પછી શીખ્યા ડાઇનિંગ રૂમ, પછી શીખ્યા બેડરૂમ, પછી શીખ્યા બાથરૂમ, અને આજે આપણે શીખીશું સ્ટડી રૂમ અને રસોડું. તો આજનો આપણો ટોપિક છે મારું પ્રિય ઘર અને કેટલીક વસ્તુઓ. એમાં આપણે ભણીશું સૌથી પહેલાં રસોડું. તો આ જુઓ તો તમને શું દેખાય છે? જો અહીંયા વાંચવાનું છે, હો શું લખ્યું છે વાંચો તો. રસોડાની કેટલીક વસ્તુઓ. તો બધાના રસોડામાં કઈ કઈ વસ્તુઓ હોય છે? તો રસોડામાં શું શું હોય? સૌથી પહેલાં શું હોય? ગેસ હોય કે જેની ઉપર આપણે રસોઈ કરીએ. પછી શું હોય? બધા વાસણો હોય. પછી ફ્રીજ હોય, એવું બધું હોય છે ને. તો સૌથી પહેલી કઈ વસ્તુ હોય ખબર છે? ચલો તો આપણે એ વસ્તુઓ વિશે આજે શીખવાનું છે. તો આ શું છે જુઓ તો, વાંચવાનું છે બધાએ. શું લખ્યું છે મેં વાંચો તો. પ્યાલો અથવા ગ્લાસ. તો આ શું છે? ગ્લાસ છે. તો ગ્લાસમાં તમે શું પીવો છો? ગ્લાસમાં આપણે પીએ છીએ પાણી. શું પીએ છીએ? પાણી. અને ઘણા લોકો એમાં છાશ પીએ છે અને જ્યુસ પણ પીએ છે. તો આ શું છે? પ્યાલો. તો આ પ્યાલો છે ને, એ એક રસોડાનો ભાગ છે. તો હવે એની પછીની વસ્તુ કઈ આવે છે? જોઈ છે તમારે બધાએ? તો એની પછીની વસ્તુ છે આ શું છે જુઓ તો. જો એ તમને દેખાય છે ચિત્રમાં શું છે? માટલી. જો મેં લખ્યું પણ છે હો. તમારે હું જે તમને નામ કહું ને એ તમારે યાદ રાખવાના છે હો. પછી એવું હોમવર્કમાં આપીશ કે મેં કયા કયા નામ કીધા હતા રસોડામાં. તો આ શું છે? માટલી. તો બધાના ઘરે માટલી હોય છે ને? તો બધાના ઘરે માટલી હોય છે. પણ જો આ માટલી કેવી અલગ છે ને, એની ઉપર શું દોરેલું છે? ફૂલ દોરેલા છે. અહીંયા નળ પણ છે. આ માટલી છે ને, એ ઓલાની માટીની બનેલી છે. પણ આ માટલીઓ છે ને બીજી પણ ઘણી પ્રકારની આવે છે. માટલીઓ છે ને સ્ટીલની પણ હોય છે, તાંબાની હોય છે, એવા ઘણા બધા પ્રકારની માટલીઓ આવે છે. ખબર છે તમને બધાને? તો આ શું હતું? આ હતું માટલું કે જેમાંથી આપણે પાણી પીએ છીએ. તો સમજાણો બધાને? તો માટલું છે ને એ રસોડાનો એક ભાગ છે. તો હવે એની પછીની વસ્તુ આવે છે, જોઈ છે તમારા બધાએ? તો આ શું છે જુઓ તો. જો અહીંયા મેં ઉપર લખેલું છે. શું છે આ? સાણસી. શું છે? સાણસી. તો કોઈ ગરમ વસ્તુ હોય ને તો આપણે એને અડી ના શકીએ. તો એ ગરમ વસ્તુને પકડવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ ખબર છે? તો એ ગરમ વસ્તુને પકડવા માટે આપણે સાણસીનો ઉપયોગ કરીએ છીએ. શેનો ઉપયોગ કરીએ છીએ? સાણસીનો ઉપયોગ કરીએ છીએ. જો વસ્તુ બહુ ગરમ હોય ને, ધારો કે જો મમ્મીએ શાક બનાવ્યું હોય તપેલીમાં, હા, તો એ તપેલી ગરમ ગરમ હોય તો એ આપણે તપેલી કેમ અડીએ? તો એ આપણે અડી ન શકીએ ને. એટલા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? સાણસીનો ઉપયોગ કરીએ છીએ. તો સમજાણો બધાને સાણસી. તો સાણસી છે ને એ રસોડાનો એક ભાગ છે. હવે એની પછીની વસ્તુ આવે છે, જોઈ છે બધાએ? તો આ શું છે જુઓ તો, દેખાય છે ચિત્રમાં? જો અહીંયા મેં ઉપર લખ્યું પણ છે હો. શું લખ્યું છે? આડણી અને વેલણ. આડણી એટલે શું થાય ખબર છે? આડણી એટલે પાટલી. આપણે છે ને પાટલી કહીએ છીએ, પણ ગુજરાતીમાં તળપદા શબ્દોમાં એને આડણી કહેવામાં આવે છે. તો આ શું છે? પાટલી અને વેલણ. તો પાટલી ઉપર મમ્મી શું બનાવે ખબર છે? કોઈ કહેશે પાટલી ઉપર મમ્મી શું બનાવે? તો પાટલી ઉપર મમ્મી શું બનાવે? રોટલી, ભાખરી, બીજું શું બનાવે? પરાઠા બનાવે છે ને. તો લોટનું ગોયણું લે, પાટલી ઉપર મૂકે, પછી શેનાથી વણે છે મમ્મી? વેલણથી વણે છે ને. તમે બધાએ જોયું છે મમ્મી રોટલી વણતી હોઈએ. તો આની ઉપર શું બને છે? રોટલી બને છે. તો બધાને સમજાણું આ શું હતું? પાટલી અને વેલણ. જો આનો ભાગ છે ને રસોડામાં મહત્વનો છે, કારણ કે આપણે આની ઉપર જે વણીએ ને એ જ આપણે પછી લોઢીમાં શેકી અને ખાઈએ છીએ. તો સમજાણો બધાને આ શું છે? પાટલી અને વેલણ. હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ?
તો એની પછીની વસ્તુ આ શું છે જુઓ તો, જોઈએ મેં ઉપર લખેલું છે ગેસ સ્ટવ. શું લખેલું છે? ગેસ સ્ટવ. તો અહીંયા જો ત્રણ ત્રણ ગેસનો ચૂલો છે. શું છે? ત્રણ ગેસનો ચૂલો છે, પણ હજી આમાં બે ગેસ આવે, ઘણામાં એક હોય, અને ચાર ગેસનો પણ આવે છે. જોયો છે બધાએ? ઘણા લોકોના ઘરે ચાર ગેસનો હશે, ઘણાના ઘરે બે ગેસનો હશે, પણ અહીંયા કેટલા છે ગેસ? ત્રણ છે. તો આની ઉપર આપણે શું બનાવીએ છીએ? મમ્મી છે ને આની ઉપર રસોઈ બનાવે, ખબર છે તમને? જો મમ્મીને શાક બનાવવું હોય ને તો તપેલી આની ઉપર મૂકે છે, તપેલી ગરમ થાય ને પછી એની અંદર શાક બને છે. સમજાણું બધાને? આ શું છે? ગેસ છે. શું છે? ગેસ, અથવા તો આને બીજું શું કહેવાય? સ્ટવ. તો આ શું હતું? ગેસ છે ને, રસોડામાં ગેસ એ મહત્વપૂર્ણ ભાગ છે ગેસનો, કારણ કે ગેસ ઉપર જ આપણે બધી રસોઈ બનાવીએ છીએ. તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો એની પછીની વસ્તુ આ શું છે જો, તો જો અહીંયા ઉપર લખ્યું છે મેં, ગેસ લાઇટર. શું છે? ગેસનું લાઇટર છે. ગેસ છે આથી શરૂ થાય, ખબર છે? જો આ નીચે આ બટન છે ને, એને પહેલાં શરૂ કરવું પડે, પછી આ લાઇટરમાં આ જે ઉપરનું બટન છે ને એને આપણે પ્રેસ કરીએ, એને આપણે દબાવીએ ને, અને આ છે ને નીચેનો ભાગ છે ને ગેસ પાસે રાખવો પડે. ઉપરના બટનથી આપણે ગેસને લાઇટર દબાવીએ ને એટલે છે ને ગેસ શરૂ થાય. તો આનો શું ભાગ છે? તો આ છે ને એનાથી ગેસ શરૂ થાય છે. શું શરૂ થાય છે? આનાથી ગેસ શરૂ થાય છે. તો આ શું હતું? લાઇટર. પણ શેનું લાઇટર? ગેસનું લાઇટર. હો, પછી જો આનાથી આપણે બીજું કાંઈ કરવું હોય, સળગાવવું હોય, તો એનાથી સળગે જ નહીં, આનાથી ખાલી શું સળગે? ગેસ જ સળગે. ચલો, તો સમજાણું બધાને આ શું હતું? આ હતું ગેસનું લાઇટર. તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો આ શું છે જુઓ તો, દેખાય છે અમે લખેલું છે ઉપર? શું છે આ? ગેસ સિલિન્ડર ટાંકી. શું લખેલું છે? ગેસ સિલિન્ડર ટાંકી. તો આ શું હતું? આ હતો ગેસ. તો તમને ખબર છે આની અંદરથી ગેસ નીકળે ને, હે ને, એ છે ને આપણને ચૂલો શરૂ કરવા એટલે ગેસ શરૂ કરવામાં ઉપયોગી થાય છે. ગેસ એનાથી શરૂ થાય, આનાથી શરૂ થાય છે. સમજાણું બધાને? તો આ શું છે? આ છે ગેસ સિલિન્ડર, એટલે કે ગેસ સિલિન્ડરની ટાંકી છે. તો હવે એની પછીની વસ્તુ જોવી છે બધાએ? તો એની પછીની વસ્તુ આ શું છે? વાંચો તો. શું છે? થાળી અને વાટકા. તો આ શું છે? થાળી અને વાટકા. તો થાળી વાટકામાં આપણે શું કરીએ? થાળી વાટકામાં આપણે જમીએ છીએ ને, તો અહીંયા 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 છે ના છે થાળી વાટકા, ખબર છે? આ થાળી વાટકા સ્ટીલના છે, પણ હજી થાળી વાટકા પ્લાસ્ટિકના આવે છે, કાચના આવે છે. જોયા છે બધાએ? તો ઘણાએ જોયા હશે. થાળીમાં આપણે શું જમીએ ભાઈ? થાળીમાં આપણે રોટલી, શાક, અને શાક છાશ આપણે શેમાં લઈએ છીએ? વાટકામાં લઈએ છીએ. જમો છો ને બધા? તો આપણે શેમાં જમીએ? થાળી અને વાટકામાં જમીએ છીએ. તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો એની પછીની વસ્તુ આ શું છે? વાંચો તો. છરી, ચપ્પુ. શું છે? છરી, ચપ્પુ. તો આનો ઉપયોગ શું થાય, ખબર છે? આનો ઉપયોગ આપણે શાકભાજી કાપવામાં કરીએ છીએ. શેમાં કરીએ છીએ? શાકભાજી કાપવામાં કરીએ છીએ. જો મમ્મીને કંઈક શાક બનાવવું હોય તો એ શેનાથી કાપે, ખબર છે? આનાથી કાપે છે. આમનેમ તો શાક બને નહીં, એટલે મમ્મી છે ને આનાથી શાક કાપે છે. તો સમજાણું બધાને આ શું છે? છરી છે. તો હવે એની પછીની વસ્તુ શું છે? જોઈ છે? તો આ શું છે? વાંચો તો. શું દેખાય છે? શું લખ્યું છે મેં? ફ્રીજ અથવા તો રેફ્રિજરેટર. તો બધા ફ્રીજમાં શું મૂકો છો, ખબર છે? ફ્રીજમાં આપણે શું શું રાખીએ? ફ્રીજમાં આપણે શાકભાજી રાખીએ, બીજું શું રાખીએ? કોલ્ડ ડ્રિંક્સ રાખો છો ને, પછી બીજું શું રાખીએ, ખબર છે કોઈને? જામ રાખીએ છીએ. પછી બીજું શું રાખીએ? ફળો રાખો છો ને, તો ફ્રીજમાં આપણે બધી વસ્તુઓનો સંગ્રહ કરીએ છીએ. શું આપણે ફળો અને શાકભાજી બહાર રાખીએ ને તો એ બગડી જાય, પણ આપણે ફ્રીજમાં રાખ્યું હોય ને તો એ એકદમ ફ્રેશ અને સારું રહે છે. તો આપણે ફ્રીજનો ઉપયોગ શું કરીએ છીએ?
વસ્તુઓનો સંગ્રહ કરવા માટે આપણે ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ. તો સમજાણો બધાને આ શું છે? આ છે ફ્રીજ. તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો આ શું છે જુઓ? તો જો આમાં લખેલું છે, વાંચો તો. આ છે તપેલી. શું છે? તપેલી. તો મમ્મી તપેલીનો ઉપયોગ શું કરે ખબર છે? તો તપેલીનો ઉપયોગ શાકભાજી બનાવવા માટે, એટલે કે શાક બનાવવા માટે અથવા તો દૂધ ગરમ કરવા માટે આપણે તપેલીનો ઉપયોગ કરીએ છીએ. તો આ શું હતું? તપેલી. તો હવે એની પછીની વસ્તુ જોવી છે? તો આ શું છે જુઓ? તો શું આમે ઉપર લખેલું છે? શું છે? કુકર છે. આ શું છે? કુકર. તો કુકરમાં શું બને ખબર છે? કુકરમાં ખીચડી બને, ભાત બને, પછી બિરયાની ખાઓ છો ને બધા? તો એ બિરયાની શેમાં બને છે? કુકરમાં બને છે. તો આ શું હતું? કુકર. સમજાય છે ને બધાને? તો હવે એની પછીની વસ્તુ જોવી છે? તો હવે એની પછીની વસ્તુ છે, આ શું છે વાંચો તો? લોઢી અથવા તાવડી. શું છે આ? લોઢી અથવા તાવડી. મમ્મી આની ઉપર શું બનાવે ખબર છે? મમ્મીએ જે રોટલી વણી હોય ને પાટલી ઉપર, પછી શેકે છે શેની ઉપર ખબર છે? મમ્મીએ રોટલી બનાવી હોય ને એ શેકે લોઢી ઉપર શેકે. શેની ઉપર શેકે? લોઢી ઉપર શેકે છે. તો રોટલી અને પરોઠા શેની ઉપર બને છે? લોઢી પર બને છે. અને તાવડી પર શું બને છે ખબર છે? ભાખરી બને છે. તાવડી પર શું બને છે? ભાખરી બને છે. તાવડી શેની બનેલી હોય ખબર છે? તાવડી છે ને માટીની બનેલી હોય, અને લોઢી છે ને એ લોખંડની બનેલી હોય. શેની બનેલી હોય? લોખંડની બનેલી હોય. તો આ શું હતું? લોઢી. તો સમજાય છે ને બધાને? તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો આ શું છે જુઓ? તો શું દેખાય છે તમને? શું એમાં ઉપર લખેલું છે? શું છે? કપરકાબી છે. શું છે? કપરકાબી છે. તો કપરકાબીમાં આપણે શું પીએ છીએ? કપરકાબીમાં આપણે ચા પીએ છીએ. શું પીએ છીએ? ચા પીએ છીએ. તો સમજાઈ ગયું બધાને? બીજી છે ને હજી બધી ઘણી બધી વસ્તુઓ છે ને આપણે રસોડામાં ઉપયોગ કરીએ છીએ, ખબર છે તમને બધાને? તો હજી બીજી કઈ વસ્તુનો ઉપયોગ કરીએ? હું તમને હવે થોડુંક મોઢે કહી દઉં. તો હજી રસોડામાં આપણે છે ને ભાત્યું, એટલે કે જેનાથી આપણે ભાત લઈએ ને એના શું કહેવાય ખબર છે? ભાત્યું કહેવાય. પછી ચમચો, ચમચી, પછી છે ને ઉપયોગ કરતા શું કોઈ કહેશે? પછી ચીપિયો. ચીપિયાનો ઉપયોગ શું કરીએ ખબર છે? ચીપિયાનો ઉપયોગ આપણે રોટલી લેવા માટે, એટલે રોટલી ગરમ હોય ને બનતી હોય ત્યારે, એટલે છે ને ચીપિયાનો ઉપયોગ આપણે લોઢી રોટલી લેવા માટે કરીએ છીએ. પછી હજી છે ને ઉપયોગ કરીએ ખબર છે? પછી તાવેથો. જો પરોઠા બનાવવા માટે છે ને તાવેથાનો ઉપયોગ થાય છે. શેનો ઉપયોગ થાય છે? તાવેથાનો ઉપયોગ થાય છે. તો સમજાણો બધાને આ શું છે? આ છે રસોડાની કેટલીક વસ્તુઓ. તો બધાને યાદ રહી? તો ઘણાને યાદ નહીં રહી હોય, એટલે એક વખત ફરીથી હું રિવિઝન કરાવી દઉં છું. સૌથી પહેલું શું આવ્યું હતું? ગ્લાસ. તો ગ્લાસનો ઉપયોગ આપણે શું કરતા હતા? ગ્લાસનો ઉપયોગ આપણે પાણી પીવા માટે કરતા હતા. શેની માટે? પાણી પીવા માટે કરતા હતા. પછી એની પછી શું આવ્યું? માટલી. તો માટલીનો ઉપયોગ આપણે શું કરતા હતા? માટલીમાં આપણે પાણી ભરીએ છીએ અને એમાંથી પાણી પીએ છીએ. એની પછી શું આવ્યું હતું? તો કે સાણસી. તો સાણસીનો ઉપયોગ આપણે શું કરતા હતા? કોઈ ગરમ વસ્તુને પકડવા માટે આપણે સાણસીનો ઉપયોગ કરતા હતા. એની પછી શું આવતું હતું? પાટલી અને વેલણ. તો આપણે શું કરવું, આની ઉપર શું કરીએ છીએ? આની ઉપર આપણે રોટલી વણીએ છીએ. શું કરીએ છીએ? રોટલી વણીએ છીએ. એની પછીની વસ્તુ આ શું છે જુઓ? તો ગેસ છે. તો ગેસ ઉપર આપણે રસોઈ બનાવીએ છીએ. એની પછી શું આવ્યું હતું? લાઇટર. તો લાઇટરનો ઉપયોગ શું થાય? ગેસને શરૂ કરવા માટે લાઇટરનો ઉપયોગ થતો હતો. એની પછી આવ્યું ગેસ સિલિન્ડર, એટલે કે જેમાંથી ગેસ આવે છે, જેનાથી ગેસ શરૂ થાય છે ને, તો એને શું કહેવાય?
સિલિન્ડર કહેવાય. એની પછીની વસ્તુ કઈ હતી? થાળી અને વાટકા. તો થાળી વાટકામાં આપણે શું કરીએ છીએ? થાળી વાટકામાં આપણે જમીએ છીએ. શું કરીએ છીએ? જમીએ છીએ. એની પછી શું આવ્યું? એની પછી આવ્યું છરી. તો છરીનો ઉપયોગ શું કરતા હતા મમ્મી? છરીનો ઉપયોગ શું કરે? છરીનો ઉપયોગ શાકભાજીને કાપવા માટે થાય છે. એની પછી શું આવતું હતું? ફ્રીજ. તો ફ્રીજનું શું ઉપયોગ શું કરતા હતા આપણે? ફ્રીજનો ઉપયોગ વસ્તુનો સંગ્રહ એટલે કે વસ્તુને સાચવી રાખવા માટે આપણે ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ. એની પછીની વસ્તુ આ શું છે? તપેલી છે. તો તપેલીનો ઉપયોગ શું થાય? તપેલીનો ઉપયોગ શાક બનાવવા માટે અથવા તો દૂધ ગરમ કરવા માટે તપેલીનો ઉપયોગ થાય છે. એની પછી શું આવ્યું? કુકર. તો કુકરનો ઉપયોગ શું કરતા હતા? કુકરનો ઉપયોગ ભાત બનાવવા માટે, ખીચડી બનાવવા માટે અને બિરયાની બનાવવા માટે કરીએ છીએ કુકરનો ઉપયોગ. પછી આ શું છે? લોઢી છે. શું છે? લોઢી. તો લોઢીનો ઉપયોગ શું થતો હતો? લોઢી ઉપર આપણે શું બનાવીએ? લોઢી ઉપર રોટલી બને છે. શું બને છે? રોટલી બને છે. એની પછી શું હતું? છેલ્લું છે આ, આ છે કપ અને રકાબી. કપ રકાબીનો ઉપયોગ શું થાય? કપ રકાબીનો ઉપયોગ આપણે ચા પીવા માટે કરીએ છીએ. શેની માટે કરીએ છીએ? ચા પીવા માટે કરીએ છીએ. તો આ શું હતું? રસોડું હતું. અહીંયા શું બને છે? રસોઈ બને છે. શું બને છે? રસોઈ બને છે. પણ ઘણા લોકોના ઘરમાં છે ને રસોડાની સાથે ડાઇનિંગ રૂમ એટલે કે જમવાનો રૂમ એટલે એ છે ને જોડાયેલો હોય. તો ડાઇનિંગ રૂમમાં મેં તમને શું શીખવાડ્યું હતું? ડાઇનિંગ રૂમમાં શું હોય? ડાઇનિંગ ટેબલ હોય. શું હોય? ડાઇનિંગ ટેબલ હોય કે જેની ઉપર આપણે જમીએ. તો ઘણા લોકોનું ઘર હોય ને એની અંદર શું હોય ખબર છે? કે આ રસોડું અને ડાઇનિંગ ટેબલ હોય ને એ એક સાથે એટલે કે એક રૂમ જેવું હોય એની અંદર આ બંને જોડાયેલું હોય. તો સમજાણો બધાને આ શું હતું? આ હતો આપણું રસોડું. તો હવે એની પછી શું આવશે? જોવું છે બધાએ. જો મેં પહેલાં જ તમને કીધું હતું કે આજે આપણે બે રૂમ વિશે શીખીશું. તો આપણે શેની વિશે શીખ્યા? પહેલાં રસોડું અને હવે શું આવશે જોઈએ આપણે. તો આ શું છે? વાંચો તો બધા. આ છે સ્ટડી રૂમ. તો તમે બધા જ્યાં ભણો છો ને એટલે કે તમે લોકો જ્યાં હોમવર્ક કરો છો ને એને આપણે શું કરીએ ખબર? શું કહીએ ખબર છે? તો એને આપણે કહીએ સ્ટડી રૂમ. તો સ્ટડી રૂમમાં કઈ કઈ વસ્તુઓ હોય તમને ખબર છે? જોઈએ. હવે ચિત્ર રાખ્યું છે એમાં તમને શું દેખાય છે? આ ચેર છે, પછી એક ટેબલ છે, અહીંયા બુક્સ પડી છે, પછી આ અલાર્મ ઘડિયાળ છે, પછી આ લાંબુ શું છે? આ જો તા એ શું છે ખબર છે? એ છે લેમ્પ. શું છે? લેમ્પ છે. પણ ટેબલ લેમ્પ છે. કેવો લેમ્પ કહેવાય? ને ટેબલ લેમ્પ કહેવાય. તો સ્ટડી રૂમમાં પણ ઘણી બધી વસ્તુઓ હોય છે કે જેનો ઉપયોગ આપણે કરતા હોય છે. તો એની વસ્તુઓ વિશે આજે હું તમને સમજાવીશ. તો સૌથી પહેલી કઈ વસ્તુ આવે છે? જોઈ છે તમારે બધાએ? તો સૌથી પહેલી વસ્તુ છે આ. શું છે? જુઓ તો આ છે બેગ. શું છે? બેગ. કે એ બેગને આપણે ક્યાં રાખીએ છીએ? સ્ટડી રૂમમાં રાખીએ છીએ. અને બેગમાં આપણે શું ભરીએ છીએ? આપણી બધી વસ્તુઓ જેવી કે નોટબુક, પુસ્તક, પેન્સિલ, ઇરેઝર, પછી બીજું શું રાખીએ? વોટર બેગ. તો એવું બધું આપણે શેમાં રાખીએ છીએ? બેગમાં રાખીએ છીએ. તો ભાઈ આ શું હતું? બેગ. તો હવે એની પછીની વસ્તુ આ શું છે? જુઓ તો જોયા મેં લખ્યું છે, વાંચો તો બધા. કલર બોક્સ. શું છે? કલર બોક્સ. તો આપણે ચિત્રમાં રંગ પૂરવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? કલર બોક્સનો ઉપયોગ કરીએ છીએ. પણ કલર છે ને ઘણા બધા આવે છે, તમને લોકોને ખબર છે? મીણિયા કલર આવે છે, સ્કેચપેન કલર આવે છે, પેન્સિલ કલર આવે છે અને વોટર કલર આવે છે. તો વોટર કલર કેવી રીતે પૂરાય ખબર છે? એમાં છે ને આપણે પાણી ઉમેરવું પડે છે અને પછી પીચ્છીથી આપણે એ કલર કરીએ છીએ. તો ઘણા લોકોએ વોટર કલર જોયા હશે. જોયા છે? પછી ઘણા લોકો સ્કેચપેન કલર પણ કરતા હશે. તો આ શું હતું? કલર બોક્સ. કે આપણે એનો ચિત્રમાં રંગ પૂરવા માટે ઉપયોગ કરીએ છીએ.
તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો આ શું છે જુઓ તો? પુસ્તકો. જો અમે લખ્યું છે, શું છે? પુસ્તક છે કે એનો ઉપયોગ આપણે વાંચવા માટે અથવા તો ચિત્રો જોવા માટે કરીએ છીએ. તમારા લોકોને ભણવામાં આવે છે ને ગણિત ગુજરાતી, એમાં ચિત્ર આવે છે, પછી વાર્તાઓ આવે છે ને, તો આપણે એનો ઉપયોગ શું કરીએ? વાર્તાઓ વાંચવા માટે અથવા તો ચિત્રને જોવા માટે કરીએ છીએ. તો આ શું હતું? પુસ્તક હતું. તો હવે એની પછીની વસ્તુ જોવી છે, તો એની પછીની વસ્તુ આ શું છે? જુઓ તો અહીંયા મેં ઉપર લખેલું છે, વાંચો તો. રબર. શું છે? રબર. તો રબરનો ઉપયોગ આપણે શું કરીએ ખબર છે? રબરનો ઉપયોગ આપણે પેન્સિલથી લખેલી વસ્તુને ભૂંસવા માટે કરીએ છીએ. તો આ રબર શેમાંથી બને ખબર છે? રબર છે ને એ લાકડાનો જે માવો હોય ને, લાકડાને પહેલાં કાપી નાખવામાં આવે, પછી એની અંદરથી જે માવો નીકળે ને એની અંદરથી આ રબર બને છે. તો સમજાણો બધાને આ શું છે? આ છે રબર. હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો એની પછીની વસ્તુ આ શું છે? જુઓ તો. શું છે આ? નોટબુક છે. શું છે? નોટબુક છે. તો નોટબુકનો ઉપયોગ આપણે શું કરીએ? તો જુઓ, તમને ખબર તો પડી જ ગઈ હશે કારણ કે અહીંયા લીટી દોરેલી છે. તો નોટબુકનો ઉપયોગ આપણે લખવા માટે કરીએ છીએ. શેની માટે કરીએ છીએ? લખવા માટે કરીએ છીએ. તમારા લોકોને નોટબુક આવે છે ને લખવા માટે, તો કેવી કેવી નોટબુક આવે છે? ફોર લાઇનની, સિંગલ લાઇનની, ડબલ લાઇનની, ખાનાવાળી આવે છે ને, તો એની અંદર તમે શું કરો છો? લખો છો. પણ તમને બધાને ખબર છે કે આ નોટબુક શેમાંથી બને? તો લાકડાને કાપી નાખી અને લાકડું હોય ને એની અંદરથી નોટબુક બને છે. તો નોટબુકનો આપણે બહુ સાચવીને એટલે કે જાળવીને ઉપયોગ કરવો જોઈએ. ઘણા લોકો છે ને એ ખોટે ખોટા નોટના પેજ ફાડતા હોય, પણ આપણે એવું કરવું જોઈએ નહીં. નોટનો ઉપયોગ આપણે જાળવીને કરવો જોઈએ. તો સમજાણો બધાને આ શું છે? આ છે નોટબુક. એની પછીની વસ્તુ શું છે? જોઈ છે. તો આ શું છે? જુઓ તો. શું લખ્યું છે મેં અહીંયા? ટેબલ લેમ્પ. શું લખ્યું છે? ટેબલ લેમ્પ. શું તમને દેખાતું તો હશે જ તે. જો એક કપ પડ્યો છે, પછી અહીંયા બુક્સ પડી છે, પછી આ શું છે? ટેબલ છે ને, એની ઉપર આ લેમ્પ મૂકેલો છે, એટલે આને શું કહેવાય? ટેબલ લેમ્પ કહેવાય. શું કહેવાય? ટેબલ લેમ્પ. જો ઘણા લોકો છે ને રાત્રે ભણતા હોય, ક્યારે ભણતા હોય? રાત્રે. તો રાત્રે તો અંધારું હોય ને, પણ જો છે ને આખા રૂમની લાઇટ બધી બંધ કરી દીધી હોય, પણ છે ને આજે આપણે ટેબલ ઉપર ભણતા હોય ને, તો ત્યાં આગળનો એક લેમ્પ શરૂ રાખેલો હોય, એટલે આને શું કહેવાય? ટેબલ લેમ્પ કહેવાય. એટલે જો અહીંયા બુક્સ પણ રાખી છે, એ જો આજુબાજુ તમને દેખાય છે ને અંધારા જેવું, તો છે ને રાત્રે વાંચવાની અથવા તો લખવાની આદત હોય ને, તે શેનો ઉપયોગ કરે? ટેબલ લેમ્પનો ઉપયોગ કરે છે. તો સમજાણો બધાને આ શું છે? આ છે ટેબલ લેમ્પ. હવે એની પછીની વસ્તુ આ શું છે? જુઓ તો. શું અમે ઉપર લખેલું છે, વાંચો તો. આ છે ટેબલ. શું છે? ટેબલ. ટેબલ એટલે કે આ શેનું ટેબલ છે? તો કે આની ઉપર આપણે વાંચીને લખીએ છીએ અને આની ઉપર આપણે ભણીએ છીએ. તો આ છે સ્ટડી ટેબલ, એટલે કે સ્ટડીનું જેની ઉપર આપણે ભણીએ છીએ ને એ ટેબલ. એટલે જો અહીંયા આગળ છે ને પુસ્તક રાખ્યું છે, અહીંયા અલાર્મ ઘડિયાળ છે, પછી અહીંયા લેપટોપ છે, પછી જો અહીંયા ઉપર છે ને પેન પેન્સિલ ને એવું બધું છે, દેખાય છે ને? હવે તો છે ને ઘણા લોકો છે ને લેપટોપમાં એટલે કે ઓનલાઈન ભણતા હોય. કેવી રીતે? ઓનલાઈન ભણતા હોય, એટલે અહીંયા શું રાખ્યું છે? લેપટોપ રાખ્યું છે. તો સમજાણું બધાને આ શું છે? ટેબલ છે કે જેની ઉપર આપણે ભણીએ છીએ. તો હવે એની પછીની વસ્તુ જોઈ છે બધાએ? તો આ શું છે? જુઓ તો. ખુરશી. શું છે? ખુરશી. અહીંયા લખાય છે ને આપણે ખુરશીને, લખાય ખુરશી પણ બોલાય ખુરશી. શું બોલાય? ખુરશી. તો ટેબલ હોય ને, તો એકલું ટેબલ થોડું હોય, ટેબલ ઉપર આપણે કાંઈ બેસીએ થોડા? તો ટેબલની સાથે શું હોય? ખુરશી હોય કે જેની ઉપર આપણે બેસીને ભણીએ છીએ. તો ખુરશીઓ છે ને ઘણા પ્રકારની બનેલી હોય. અહીંયા છે ને લાકડાની ખુરશી છે, પણ હજી પ્લાસ્ટિકની પણ ખુરશી આવે છે, જોઈ છે બધાએ? તો ઘણાના ઘરે લાકડાની હશે તો ઘણાના ઘરે પ્લાસ્ટિકની ખુરશી હશે જ. તો હવે એની પછીની વસ્તુ જોવી છે બધાએ? તો એની પછીની વસ્તુ આ શું છે? જુઓ તો. જો અહીંયા મેં ઉપર લખેલું છે. શું છે? બોલપેન છે. શું છે? બોલપેન છે.
પણ બોલપેન પણ ઘણા પ્રકારની આવે છે હો, પ્લાસ્ટિકની આવે છે, પછી રબરની બોલપેન આવે છે, જોઈ છે ઘણાએ, પછી શેની આવતી હશે બોલપેન? તો કે લોખંડ સ્ટીલની પણ બોલપેન આવે છે, ઘણા બધાએ જોઈ હશે. તો અત્યારે તો તમે બધા નાના છો ને, તો હું તમને બધાને બોલપેનથી લખવાનો બહુ શોખ થતો હશે, થાય છે ને? પણ બોલપેનમાં પણ છે ને એ બધા રંગની આવે છે, ખબર છે તમને? અને એની ઘણી બોલપેન એવી આવે કે એની અંદર આપણે રિફિલ ભરવી પડે, એટલે કે એ બોલપેનનું ખોખું, બોલપેન પહેલાં આપણે વાપરી નાખીએ ને, પછી છે ને એની અંદરનો એને કાંકરો કાઢી લઈએ ને, તો એ ખોખું થઈ જાય. શું થઈ જાય? ખોખું થઈ જાય. અને એની અંદર આપણે બીજી રિફિલ ભરી શકીએ. પણ પ્લાસ્ટિકની બોલપેન આવે ને, એની અંદર ખાલી સાંઈ જ નાખેલી હોય, એને ઉપર પોઈન્ટ હોય, એની અંદર આપણે રિફિલ ભરી શકીએ નહીં. પછી એ પ્લાસ્ટિકની બોલપેન છે ને એ નકામી થઈ જાય, પછી એને ફેંકી દેવાની. પણ જે બીજી બોલપેન છે, આવી બોલપેન હોય ને, અહીંયા મેં રાખી છે ને, આવી બોલપેન હોય ને, એની અંદર આપણે રિફિલ ભરી શકીએ છીએ, એનો આપણે બીજી વખત ઉપયોગ કરી શકીએ છીએ. તો સમજાણો બધાને આ શું છે? આ છે બોલપેન. હવે એની પછીની વસ્તુ જોવી છે? તો આ શું છે? જુઓ તો અહીંયા મેં લખેલું છે, પેન્સિલ છે. શું છે? પેન્સિલ છે. તો પેન્સિલનો ઉપયોગ આપણે શું કરીએ? પેન્સિલનો ઉપયોગ આપણે લખવા માટે કરીએ છીએ. અને પેન્સિલ શેમાંથી બને ખબર છે? પેન્સિલ છે ને એ લાકડામાંથી બને છે. શેમાંથી બને છે? લાકડામાંથી બને છે. તો સમજાણો બધાને આ શું છે? આ છે પેન્સિલ. અને હવે એની પછીની વસ્તુ જોવી છે તમારે બધાએ? તો આ શું છે? જુઓ તો આ મેં ઉપર લખેલું છે, દેખાય છે? આ છે સંચો. શું છે? સંચો. તો સંચાનો ઉપયોગ શું થાય? પેન્સિલની અણી કાઢવા માટે થાય, અણી કાઢવા માટે થાય છે. શેની માટે થાય છે? પેન્સિલની અણી કાઢવા માટે સંચાનો ઉપયોગ થાય છે. અને સંચામાં પણ ઘણા બધા કલર હોય, જો અહીંયા 3 કલરના સંચા છે, પણ એવી રીતે બધા કલરના સંચા આવે છે. તો સમજાય ગયું બધાને? સ્ટડી રૂમ, અને સ્ટડી રૂમમાં એની બધી વસ્તુઓ વિશે આજે આપણે સમજ્યા. તો યાદ રહ્યું બધાને? તો એક વખત રિવિઝન કરાવી દો. તો સૌથી પહેલી વસ્તુ શું શીખ્યા હતા, યાદ છે કોઈને? સૌથી પહેલી વસ્તુ આપણે શું શીખ્યા હતા? કલર બોક્સ. એનો ઉપયોગ આપણે શું કરીએ છીએ? ચિત્રમાં રંગ પૂરવા માટે આપણે કલર બોક્સનો ઉપયોગ કરીએ છીએ. પછીની વસ્તુ શું શીખ્યા? પુસ્તક. તો પુસ્તકનો ઉપયોગ આપણે વાંચવા માટે કરીએ છીએ. શેની માટે કરીએ છીએ? વાંચવા માટે કરીએ છીએ. પછી એની પછીની વસ્તુ શું આવી? રબર. તો રબરનો ઉપયોગ આપણે પેન્સિલથી લખેલી વસ્તુઓને પૂસવા માટે કરીએ છીએ. પછી એની પછીની વસ્તુ શું આવી? નોટબુક. તો નોટબુકનો ઉપયોગ આપણે લખવા માટે કરીએ છીએ. શેની માટે કરીએ છીએ? લખવા માટે કરીએ છીએ. એની પછીની વસ્તુ કઈ આવી? ટેબલ લેમ્પ. તો ટેબલ લેમ્પનો ઉપયોગ આપણે શું કરતા હતા? શું કોઈ રાત્રે વાંચતું હોય ને અથવા લખતું હોય ને, તો ટેબલ લેમ્પ એને ઉપયોગી થાય છે. પછી એની પછીની વસ્તુ શું જોઈ હતી, યાદ છે કોઈને? તો એની પછીની વસ્તુ હતી ટેબલ, એટલે કે સ્ટડી ટેબલ, કે જેની ઉપર આપણે લખીને વાંચીએ છીએ, લખીએ છીએ, અને આપણે એની ઉપર ભણીએ છીએ. પછી શું હતું? ખુરશી. પણ ટેબલ હોય એટલે સાથે ખુરશી તો હોય જ, એટલે કે ખુરશી ઉપર આપણે બેઠીએ છીએ અને ટેબલ ઉપર આપણે આપણા પુસ્તક રાખીએ છીએ અને ભણીએ છીએ. પછી એની પછીની વસ્તુ કઈ હતી, યાદ છે? પછી આવી હતી બોલપેન. તો બોલપેનનો ઉપયોગ શું થાય? બોલપેનનો ઉપયોગ લખવા માટે થાય છે. પછી એની પછીની વસ્તુ કઈ હતી? પેન્સિલ. તો પેન્સિલનો ઉપયોગ લખવા માટે જ થાય છે. પણ પેન્સિલથી લખેલી વસ્તુ હોય ને એ રબરથી ભૂસાઈ જાય, પણ બોલપેનથી લખેલી વસ્તુ ભૂસાતી નથી. અને છેલ્લી વસ્તુ આપણે કઈ જોઈ હતી, યાદ છે? છેલ્લી વસ્તુ હતી સંચો. તો સંચાનો ઉપયોગ આપણે શું કરતા હતા? પેન્સિલની અણી કાઢવા માટે આપણે સંચાનો ઉપયોગ કરતા હતા. તો બધાને સમજાઈ ગયું? સ્ટડી રૂમ, અને બીજું શું ભણ્યા આપણે? કિચન. શું ભણ્યા? કિચન, એટલે કે રસોડાની કેટલીક વસ્તુઓ. તો ઘણા બધાને યાદ રહી ગયું હશે. તો આજનું તમારું હોમવર્ક છે, જો એ વાંચો તો નીચે આપેલાના 5-5 નામ લખો, રસોડાની વસ્તુઓ અને સ્ટડી રૂમની વસ્તુઓ.
જો મેં તને તમને લોકોને અહીંયા ઘણી બધી વસ્તુઓના નામ કીધા, રસોડાની વસ્તુઓ અને સ્ટડી રૂમની વસ્તુઓ, તો એ બધી તમને યાદ હોય ને, તો તમને જેટલી યાદ હોય ને એટલા તમારે નામ લખવાના છે. અને જો ન યાદ હોય ને તો તમારે મમ્મી પપ્પાની મદદ લઈ અને આ વસ્તુઓના નામ લખવાના છે. તો આપણે ફરી મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી બધાને બાય એન્ડ